નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીજે એજ્યુકેશન ચેનલમાં. આજે આપણે વેલ્ડિંગ ટેકનોલોજીની લેક્ચર સિરીઝમાં લેક્ચર નંબર 20માં ઓક્સી એસિટિલિન ફ્લેમનું રસાયણશાસ્ત્ર એટલે કેમેસ્ટ્રી ઓફ ઓક્સી એસિટિલિન ફ્લેમ વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. આ લેક્ચરમાં છે એ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો એ મુજબના 4 મુદ્દાની આપણે ચર્ચા કરવાની છે. તો ચાલો જોતા જઈએ. સૌથી પહેલાં વાત કરી લઈએ કે જે ફ્લેમ બનાવો છો તમે, બરાબર, એ કઈ રીતે છે બને છે. તો ઓક્સિજન અને એસિટિલિન ગેસના મિશ્રણનું દહન કરવાથી ઓક્સી એસિટિલિન ફ્લેમની રચના થાય છે. જે રીતે તમે ઘરે રાંધણ ગેસનો ઉપયોગ કરો છો અને રસોઈ બનાવો છો, એવું જ કંઈક છે અહીંયા સમજવાનું છે. જેની અંદર છે એ તમે સિલિન્ડરની અંદરથી છે એ ફ્યુલ ગેસ સપ્લાય કરો છો અને ઓક્સિજન જે છે એ આજુબાજુની જે હવા હશે એની અંદરથી છે એ મળે છે અને ગેસનો ચૂલો જે છે એ સળગે છે, એની ફ્લેમ બને છે, જેના વડે તમે રસોઈ બનાવો છો. તો એની અંદર પણ તમે જોયું હશે કે જે એનું બટન હશે, બરાબર, અથવા તો કંટ્રોલિંગ હશે, જેના વડે તમે ગેસનો વધારો ઘટાડો કરી શકો છો. તો કયો ગેસ, બરાબર, અહીંયા વાત કરીએ છીએ ઓક્સિજન અને એસિટિલિનની, તો કયો ગેસ કેટલી માત્રામાં છે એના આધારે છે એ ફ્લેમનું તાપમાન અને એના લક્ષણ છે એ બદલાય છે. જેમ કે તમે રાંધણ ગેસમાં વાત કરો તો ગેસમાં તમે વધારો કરશો એટલે ફ્લેમ છે એ મોટી બનશે અને ગેસમાં ઘટાડો કરશો એટલે ફ્લેમ નાની બનશે. હવે આગળ વાત કરીએ. આપણે જે છે એ આખું જે રસાયણશાસ્ત્ર સમજવાનું છે, બરાબર. જે ફ્લેમનું એની અંદર જે ગેસ વેલ્ડિંગની અંદર છે એ અલગ અલગ 3 ફ્લેમની છે એ રચના થાય છે. જેની અંદર એક આવશે ન્યુટ્રલ ફ્લેમ. તો આપણે ન્યુટ્રલ ફ્લેમને છે એ ધ્યાનમાં લઈને છે આખું રસાયણશાસ્ત્ર છે એ સમજીશું. તો ન્યુટ્રલ ફ્લેમ જે છે એને આપણે 3 ભાગમાં છે એ વહેંચી શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો એના મુજબ. એક આવશે ઇનર કોન, જે અહીંયા છે, બરાબર. એક આવશે ઇનર રિડ્યુસિંગ ઝોન, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. અને એક આવશે આઉટર ઝોન, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. સૌથી વધુ તાપમાન છે એ અહીંયા જે ઇનર કોન હશે એની બરાબર આગળ, મતલબ કે ઇનર કોન જે બને છે ત્યાં છે એ હશે સૌથી વધારે તાપમાન. હવે અહીંયા તમે જુઓ છો એના મુજબ કે જે આ આખી ટોર્ચ હશે, બરાબર, અથવા તો બ્લો પાઇપ જેને કહો છો, એની અંદર છે એ તમે આ બંને ગેસ છે એ સપ્લાય કરો છો. એક હશે ઓક્સિજન અને બીજો ગેસ હશે એસિટિલિન કહેતા C2H2. એ બંને ગેસ છે અહીંયા સપ્લાય થઈને બહાર તરફ આવે છે. તમે રાંધણ ગેસ જે છે અને રસોઈ જે બને છે એને ધ્યાનમાં લેશો તો વધારે સરળતાથી સમજી શકશો. જેમ તમે રસોઈ બનાવતી વખતે જે છે એ સ્પાર્ક લાઇટર વડે છે એને સળગાવો છો, એવી જ રીતે છે અહીંયા પણ આ બંને ગેસનો સપ્લાય થતાં તમે અહીંયા સ્પાર્ક લાઇટર વડે છે એને સળગાવશો અને અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો એ પ્રકારની ન્યુટ્રલ ફ્લેમ છે એની રચના થશે. ઇનર કોન હશે ત્યાં સૌથી વધારે તાપમાન 3200 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું છે એ હશે. ઇનર રિડ્યુસિંગ ઝોન છે એ ત્યાં મીડિયમ 2100 ડિગ્રી સેન્ટીગ્રેડ આજુબાજુનું તાપમાન હશે અને આઉટર ઝોન છે ત્યાં ઓછું 1260 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન છે એ હશે. હવે આગળ વધીએ તો આ જે ફ્લેમ બનાવો છો એમાં ઓક્સિજન અને એસિટિલિનનો દહન ગુણોત્તર, મતલબ કે તમે ન્યુટ્રલ ફ્લેમ છે એની અંદર કયા ગુણોત્તરમાં છે એ ઓક્સિજન અને કયા ગુણોત્તરમાં છે એ એસિટિલિન છે એ સપ્લાય કરો છો એની વાત કરી લઈએ. અને જે દહન થાય છે, બરાબર, ફ્લેમમાં ઓક્સિજન અને એસિટિલિનનું, એની અંદર કેટલો છે એ ઓક્સિજન ગેસ જોઈએ છે અને કેટલો છે એ એસિટિલિન ગેસ છે એ હોવો જોઈએ. તો એ જોઈ લઈએ કે એસિટિલિન ગેસના 1 ભાગનું સંપૂર્ણ દહન થવા માટે ઓક્સિજન ગેસના 2.5 અથવા તો 2.5 ભાગની જરૂર પડે છે. મતલબ કે સંપૂર્ણ દહન થવા, સંપૂર્ણ દહન એટલે જેટલો ગેસ છે એ પૂરેપૂરો છે એ સળગી જાય, પૂરેપૂરો છે એ વપરાશમાં આવી જાય. તો એસિટિલિનનો છે 1 ભાગ હોય, તમે લીટરમાં ધારો તો ભાઈ એસિટિલિન છે એ 1 લીટર જેટલું હોય, તો એનું સંપૂર્ણ દહન થવા માટે છે એ ઓક્સિજન છે એ 2.5 ભાગ જેટલો, કહેતા 2.5 લીટર જેટલો છે જરૂરી બની રહેશે. અને હવે આપણે વાત કરીએ ન્યુટ્રલ ફ્લેમને ધ્યાનમાં લઈને. તો ન્યુટ્રલ ફ્લેમ જ્યારે તમે બનાવો છો બ્લો પાઇપ વડે, તો ગેસ વેલ્ડિંગમાં જ્યારે તમે ન્યુટ્રલ ફ્લેમ બનાવો છો ત્યારે બ્લો પાઇપ વડે છે
એ ઓક્સિજન અને એસિટિલિનનું છે એ એક સરખું પ્રમાણ છે પૂરું પાડવામાં આવે છે. મતલબ કે તમારી પાસે જે સિલિન્ડર હશે, એક સિલિન્ડર હશે ઓક્સિજનનો અને એક સિલિન્ડર હશે એસિટિલિનનો, એની બંનેની અંદરથી છે આ બ્લો પાઇપ સાથે છે એક હોઝ પાઇપ છે એ જોડેલો હશે, જેની અંદરથી આ બંને ગેસ છે એ સપ્લાય કરવામાં આવતા હશે. તો જ્યારે ન્યુટ્રલ ફ્લેમ તમે બનાવતા હશો ત્યારે છે એ બંને ગેસ છે એક સરખા પ્રમાણમાં છે એ સપ્લાય કરવામાં આવે છે. મતલબ કે એક ભાગ જેટલું એસિટિલિન હશે તો સાથે તમે સિલિન્ડરમાંથી એક ભાગ જેટલો ઓક્સિજન છે એ સપ્લાય કરશો અને તમે સ્પાર્ક લાઇટર વડે છે એ સળગાવશો અને ફ્લેમ બનશે અને અહીંયા જે છે જે દહન થશે, બરાબર, એને આપણે પ્રાથમિક દહન છે એ કહીએ છીએ. પરંતુ આગળ જ વાત આપણે કરીએ એના મુજબ કે જો સંપૂર્ણ દહન થવું હોય તો 2.5 ભાગ જેટલા ઓક્સિજનની જરૂર રહે છે. તમે સપ્લાય કરો છો 1 ભાગ જેટલો ઓક્સિજન, તો બાકી રહેતો જે 1.5 ભાગ જેટલો ઓક્સિજન જે છે એ ક્યાંથી મેળવવામાં આવે છે? તો કે આસપાસના વાતાવરણમાંથી છે એને મેળવવામાં આવે છે અને એના વડે જે દહન થશે જેને આપણે દ્વિતીય દહન છે એ કહીએ છીએ, બરાબર. તો હવે આ પ્રકારનો ક્વેશ્ચન છે એ એક્ઝામમાં ઘણી બધી વખત પૂછાય છે, બરાબર, કે ભાઈ ન્યુટ્રલ ફ્લેમમાં છે તમે 1 ભાગ જેટલો એસિટિલિન અને 1 ભાગ જેટલો ઓક્સિજન છે એ સપ્લાય કરો છો, તો સંપૂર્ણ દહન થવા માટે છે એ બાકી રહેતો 1.5 ભાગ જેટલો ઓક્સિજન ક્યાંથી મેળવવામાં આવે છે? તો તમે જવાબ આપી શકશો કે આસપાસના વાતાવરણમાંથી. તો વાતાવરણમાંથી કઈ રીતે? તો ભાઈ વાતાવરણ કહેતા હવામાંથી. તો હવા જે છે, બરાબર, એની અંદર તમને બધાને ખ્યાલ છે એના મુજબ સૌથી વધારે છે એ નાઇટ્રોજનનું પ્રમાણ છે 78% જેટલું અને બીજા નંબર ઉપર છે એ ઓક્સિજનનું પ્રમાણ છે 21% જેટલું, કે જેના વડે છે આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ અને દરેક સજીવ છે એ જીવી શકે છે. તો અહીંયા પણ છે એ એસિટિલિનનું સંપૂર્ણ દહન થવા માટે છે એ બાકી રહેતો 1.5 ભાગ જેટલો ઓક્સિજન જે છે એ વાતાવરણમાંથી મેળવવામાં આવે છે. આ ખ્યાલ આવી ગયો હશે તો આપણે છે એ આગળ વધીએ. હવે આ જે દહન થાય છે, બરાબર, અથવા તો જે ઓક્સિજન અને એસિટિલિન વચ્ચેની રાસાયણિક પ્રતિક્રિયા થાય છે એના વિશેની વાત છે એ કરી લઈએ. આગળ આપણે જોયું એના મુજબ કે એસિટિલિનનો 1 ભાગ અને એની સામે ઓક્સિજનનો 2.5 ભાગ છે એનું દહન થાય ત્યારે છે એ તમને 2 ભાગ જેટલો કાર્બન ડાયોક્સાઇડ, 1 ભાગ જેટલું પાણીનું બાષ્પ અને ગરમી છે એની સાથે છે એ ઉત્પન્ન થાય છે. તો અહીંયા આપણે સૂત્ર સ્વરૂપે છે એ સમજશું. 1 ભાગ જેટલો એસિટિલિન કહેતા C2H2, બરાબર, એ એનું રાસાયણિક સૂત્ર છે એસિટિલિનનું. 2.5 ભાગ જેટલો ઓક્સિજન, એ બંનેનું મિશ્રણ તમે કરો છો એટલે વચ્ચે પ્લસ આવશે, તો એનું સંપૂર્ણ દહન થતાં છે એ સામે તમને ઉપજ તરીકે શું મળશે? તો કે 2 ભાગ જેટલા કાર્બન ડાયોક્સાઇડ છે એ મળશે. કાર્બન ડાયોક્સાઇડ કહેતા CO2 2 ભાગ જેટલા. 1 ભાગ જેટલું છે એ પાણીનું બાષ્પ મળશે. તમને પાણી નહીં મળે પણ પાણીનું બાષ્પ કહેતા વરાળ થઈને એ વાતાવરણમાં ઉડી જશે અને સાથે છે એ ગરમી મળશે. જે ગરમી વડે છે એ તમે ગેસ વેલ્ડિંગ છે એ કરો છો, બરાબર. અહીંયા આકૃતિમાં તમે જોવો છો એના મુજબ પ્રાથમિક દહન અને દ્વિતીય દહન. તો એ આ જે છે એ આપણે સંપૂર્ણ દહનનું છે એ આખું અહીંયા સૂત્ર છે એ આપેલું છે. ખ્યાલ આવી ગયો હશે. આગળ પણ આપણે કન્ટિન્યુ એને થોડું ડિટેલમાં સમજવાનું છે. તો પ્રાથમિક દહનને છે એ પ્રાઇમરી કમ્બશન કહેવાય છે અને દ્વિતીય દહનને છે એ સેકન્ડરી કમ્બશન કહેવામાં આવે છે. આગળ જોઈએ તો વાત કરીએ પ્રાઇમરી કમ્બશન અથવા તો પ્રાથમિક દહનનું. તો એની અંદર તો આ દહન જે છે એ બરાબર નોઝલની ટીપ પાસે ઇનર કોન સ્વરૂપે આકાર લે છે. આ જે છે એ આખી નોઝલ હશે, બરાબર. તો એ જે નોઝલ છે એનો આગળનો છેડો છે જેને આપણે ટીપ કહીએ છીએ, તો ત્યાં તરત જ છે એ ઇનર કોન, અહીંયા તમને જે આ સફેદ ભાગ અંદર તરફ દેખાય છે ફ્લેમમાં એને ઇનર કોન કહે છે અને ત્યાં છે એ ઇનર કોન સ્વરૂપે છે આ પ્રાથમિક દહન થશે અને ઇનર કોન પાસે છે એ સૌથી વધુ ગરમી છે એ ઉત્પન્ન થાય છે કારણ કે ત્યાં જ છે જે તમે સપ્લાય કરો છો એ ગેસનું દહન થાય છે. આગળ જોઈએ તો કે પ્રાથમિક દહનમાં છે એ એસિટિલિન અને ઓક્સિજન છે એ સમાન માત્રામાં સપ્લાય કરવામાં આવે છે. મતલબ કે 1 ભાગ જેટલો ઓક્સિજન હશે અને એની સામે 1 ભાગ જેટલો એસિટિલિન છે એ હશે અને આ પ્રાથમિક દહનના અંતે છે એ શું મળશે તમને? તો કે 2 ભાગ જેટલા કાર્બન મોનોક્સાઇડ અને 1 ભાગ જેટલો હાઇડ્રોજન અને સાથે ગરમી છે એ ઉત્પન્ન થાય છે.
આપણે હવે સંપૂર્ણ દહનની વાત કરતા નથી. અત્યારે આપણે માત્ર પ્રાથમિક દહનની વાત કરીએ છીએ. તો જેમાં તમે 1 ભાગ જેટલો એસિટિલિન સપ્લાય કરો છો, 1 ભાગ જેટલો ઓક્સિજન સપ્લાય કરો છો અને એના અંતે છે તમને બે ભાગ જેટલા છે એ કાર્બન મોનોક્સાઇડ મળે છે, સાથે હાઇડ્રોજન મળે છે અને વધારામાં જે ગરમી ઉત્પન્ન છે એ થશે. અહીંયા તમે જોઈ શકો છો કે કાર્બનના 2 અણુ છે, હાઇડ્રોજનના 2 અણુ છે, ઓક્સિજનના 2 અણુ છે. તો તમે અહીંયા જુઓ 2CO એટલે કાર્બન છે એ 2 વખત, ઓક્સિજન છે એ 2 વખત. તો ઓક્સિજન 2 વખત અહીંયા આવી ગયો, કાર્બન 2 વખત જે છે એ અહીંયા આવી ગયો અને વધારાનો જે હાઇડ્રોજન છે એ અહીંયા તમને ઉપજ સ્વરૂપે મળે છે અને આ દહન થતાં છે એ સાથે ગરમી છે એ તમને મળશે. આગળ જોઈએ તો કે પ્રાથમિક દહનની જે ઉપજ છે, બરાબર, મતલબ કે જે ઉપજ છે એને આપણે રિડ્યુસિંગ ઝોન કહીએ છીએ, જે અહીંયા ક્યાંક છે એ હશે, જે પીગળેલી પ્રવાહી ધાતુને વાતાવરણની આડઅસરથી બચાવે છે. મતલબ કે આ જે રિડ્યુસિંગ ઝોન છે એ તમે ગેસ વેલ્ડિંગ કરતા હોય ત્યારે વાતાવરણની જે આડઅસર છે એના સામે છે રક્ષણ પૂરું પાડે છે. આગળ વાત કરીએ હવે દ્વિતીય દહનની અથવા તો સેકન્ડરી કમ્બશનની. તો સેકન્ડરી કમ્બશન છે એ કઈ રીતે થાય છે? પ્રાથમિક દહન અહીંયા થઈ ગયું, બરાબર, જે તમે અહીંયા સુધી આગળ છે એ જોયું કે જે ગેસ તમે સપ્લાય કરો છો એનું દહન થઈ ગયું, બરાબર, 1 ભાગ જેટલો એસિટિલિન અને 1 ભાગ જેટલા ઓક્સિજનનું. હવે આગળ જે એની ઉપજ મળી એની સાથે છે એ વાતાવરણની અંદરથી છે એ 1.5 ભાગ જેટલો ઓક્સિજન છે એ એની સાથે ભળશે, ત્યારે દ્વિતીય દહન છે એ થશે. તો આગળ આપણે જોયું એમ કે પ્રાથમિક દહનના અંતે તમને શું મળતું હતું? 2 ભાગ જેટલો કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન સાથે ગરમી છે એ મળતી હતી. હવે દ્વિતીય દહનમાં શું થશે કે એની સાથે છે એ વધારાનો જે છે એ હવામાંનો છે એ 1.5 ભાગ જેટલો ઓક્સિજન ભળી જશે. તો 2 ભાગ જેટલા કાર્બન મોનોક્સાઇડ, 1 ભાગ હાઇડ્રોજન પ્લસ ગરમી અને સાથે 1.5 ભાગ જેટલો ઓક્સિજન છે વાતાવરણમાંથી તમને મળશે. તો એના અંતે છે એ તમને શું મળશે કે 2 ભાગ જેટલો કાર્બન ડાયોક્સાઇડ, હવા નહીં પણ H2O કહેતા પાણીની બાષ્પ અને વધારામાં સાથે ગરમી છે એ તમને મળશે. જેની વાત છે આપણે પહેલાં છે એ કરી હતી સૌથી પહેલાં સંપૂર્ણ દહનમાં, બરાબર. તો આ આખું 2 ભાગ સ્વરૂપે થઈને સંપૂર્ણ દહન છે એ થયું, પ્રાઇમરી કમ્બશન અને સેકન્ડરી કમ્બશન. હવે આ જે હવામાં દહન થાય, જે આપણે અહીંયા વાત કરી કે પ્રાથમિક દહનના અંતે તમને જે ઉપજ મળે છે એની સાથે 1.5 ભાગ જેટલા ઓક્સિજન હવામાંથી ભળી અને આ જે છે એ ફાઇનલ તમને છે એ મળશે. આગળ તમને છે એ બધું મિશ્ર સ્વરૂપે અહીંયા આપેલું છે. આ જે છે એ સંપૂર્ણ દહનનું ફોર્મ્યુલા છે. પ્રાથમિક દહનમાં શું થાય એનું ફોર્મ્યુલા આ છે જે આપણે સમજ્યા, અને દ્વિતીય દહન અથવા તો સેકન્ડરી કમ્બશન છે એમાં શું થાય એનું ફોર્મ્યુલા આ થઈ જશે. તો અહીંયા જે તમને પ્રોડક્ટ ઉપજ મળે છે એ જ અહીંયા મળી જશે. કઈ રીતે મળે છે એ આપણે આ બંને સ્ટેપમાં છે એ સમજી લીધું. હવે આગળ વધીએ તો આગળ જોવાની વાત છે કે ગેસ વપરાશની ગણતરી. તો ગેસ વેલ્ડિંગ તમે જે કરો છો કે જેની અંદર તમે ઓક્સિજન અને એસિટિલિન ગેસનો ઉપયોગ કરો છો, તો એ કઈ રીતે કેટલો વપરાણો, બરાબર, તમે કોઈ વેલ્ડિંગ કરો છો, બરાબર, કોઈ 1 જોબ છે, 2 જોબ છે, એના ઉપર તમે વેલ્ડિંગ કરો છો તો આખો સિલિન્ડર છે એ પૂરો નથી થઈ જતો, પરંતુ જે તમે જોબમાં વેલ્ડિંગ કર્યું એમાં કેટલો ગેસ વપરાણો એ કઈ રીતે ગણતરી કરવી એ આપણે અહીંયા સમજવાનું છે. તો સૌથી પહેલાં વાત કરીએ ઓક્સિજન ગેસ વપરાશની ગણતરી. તો વેલ્ડિંગ માટે વપરાતો ઓક્સિજન ગેસ એનું ફોર્મ્યુલા છે કે V સાથે કૌંસમાં P1 માઇનસ P2 કૌંસ પૂરો અને છેદમાં P. તો અહીંયા V શું છે તો કે જ્યારે સંપૂર્ણ સિલિન્ડર ભરેલો હોય ત્યારે એનું કદ, મતલબ કે એની અંદર કેટલા લીટર ઓક્સિજન ગેસ ભરેલો છે એ એનું વોલ્યુમ થઈ જશે. P1 શું થઈ જશે કે જ્યારે તમે કાર્ય શરૂ કરો છો ત્યારે સિલિન્ડરની ઉપર જે પ્રેશર રેગ્યુલેટર ફિટ કરેલું હોય એની અંદર એ કેટલું દબાણ, કેટલું પ્રેશર દર્શાવે છે એ પ્રેશર, બરાબર, P1 એટલે. P2 એટલે જ્યારે કાર્ય પૂર્ણ થાય ત્યારે જે રેગ્યુલેટર દ્વારા દર્શાવાતું સિલિન્ડરમાંનું દબાણ, ઓક્સિજનનું દબાણ, બરાબર, કે હવે કામ પૂરું કરો છો
અને ત્યારબાદ જે રેગ્યુલેટરની અંદર જેટલું પ્રેશર દર્શાવે છે એને કહેવાશે P2. અને P કોને કહેવાય કે જ્યારે સિલિન્ડર આખો સંપૂર્ણ ભરેલો હોય, સપ્લાયર છે તમને સપ્લાય કરે છે અને મોકલાવે છે, ત્યારે જે સિલિન્ડર જેટલા દબાણથી ભરેલો હોય એ ઓરિજિનલ દબાણ, એને કહેવાશે P. બરાબર. તો આ જે છે એ આખું ફોર્મ્યુલા છે. આપણે જે છે આને એક ઉદાહરણ સાથે છે એ સમજીએ. દાખલા તરીકે એક સિલિન્ડરમાં છે એ ઓક્સિજન ગેસ 125 kgf પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેરના દબાણથી 6 મીટર ક્યુબ જેટલી માત્રામાં ગેસ ભરવામાં આવેલ છે. કાર્ય શરૂ કરવામાં આવે ત્યારે રેગ્યુલેટરમાં 100 kgf પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર અને કાર્ય પૂર્ણ થાય ત્યારે રેગ્યુલેટરમાં 50 kgf પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર જેટલું પ્રેશર દર્શાવે છે. તો વેલ્ડિંગ કાર્ય દરમિયાન વપરાયેલ ઓક્સિજન ગેસનું કદ છે એ જણાવો. તો આગળ જોયું એના મુજબ આપણે અહીંયા સૂત્ર છે એ મૂકી દઈશું. બરાબર. V કૌંસમાં P1 માઇનસ P2 અને આખાના છેદમાં P. બરાબર. તો V એટલે વોલ્યુમ. વોલ્યુમ કેટલું આપેલું છે? 6 મીટર ક્યુબ. અહીંયા તમને મીટર ક્યુબમાં છે વોલ્યુમ આપેલું છે. જો તમને છે એને લીટરમાં કન્વર્ટ કરવાનું થાય તો એ તમે કન્વર્ટ કરી શકો છો. અહીંયા આપણે છે મીટર ક્યુબમાં જ લેવાનું છે. કૌંસમાં P1. હવે P1 કોને કહેવાય કે જ્યારે કાર્ય શરૂ કરવામાં આવે ત્યારે જે રેગ્યુલેટરમાં દબાણ દર્શાવે છે એ, તો કે 100 kgf પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, તો 100 થઈ જશે. કાર્ય પૂર્ણ થાય ત્યારે કેટલું દબાણ દર્શાવે છે તો કે 50. P2 બરાબર 50 થઈ જશે અને આખાના છેદમાં થઈ જશે 125. આનું તમે સંપૂર્ણ સાદું રૂપ આપશો એટલે તમને જવાબ આવશે 2.4 મીટર ક્યુબ. મતલબ કે આ જે વેલ્ડિંગ થાય છે એ વેલ્ડિંગમાં તમને 2.4 મીટર ક્યુબ જેટલું છે એ ઓક્સિજન ગેસ છે વપરાશ થયેલો હશે. તો આ જે છે એ ફોર્મ્યુલા વડે તમે ઓક્સિજન ગેસ કેટલો વપરાય છે એ જાણી શકશો. એક કન્ડિશન એવી છે કે જ્યારે ઓક્સિજન સંપૂર્ણ ભરાઈને આવે, બરાબર, અને તમે કાર્ય શરૂ કરો અને કાર્ય પૂર્ણ કરો, બરાબર, તો એ સમયે છે એ P અને P1ની કિંમત છે એક સરખી છે એ હશે. મતલબ કે જેટલા દબાણ વડે છે એ ઓક્સિજન ગેસ સપ્લાયરે ભરેલો હશે એટલો દબાણ છે એ તમને રેગ્યુલેટરમાં કાર્ય શરૂ થાય ત્યારે દર્શાવતું હશે. નેક્સ્ટ આગળ આપણે વાત કરીએ એસિટિલિન ગેસ વપરાશની ગણતરી. તો એ કંઈક અલગ રીતે થાય છે કે વેલ્ડિંગ માટે વપરાતો એસિટિલિન ગેસ, તો એનું સૂત્ર છે W1 માઇનસ W2 અને આખાના છેદમાં 1.1. આવું ફોર્મ્યુલા છે જ્યાં W1 શું છે કે કાર્ય શરૂ કરતાં પહેલાં એસિટિલિન સિલિન્ડરનું વજન. આની અંદર છે એ તમારે દબાણ છે એને ધ્યાનમાં લેવાનું છે નહીં. આખો જે સિલિન્ડર છે એનું વજન છે કરવામાં આવશે, બરાબર, એસિટિલિન સિલિન્ડરનું. તો કાર્ય શરૂ કરતાં પહેલાં એસિટિલિન આખો જે સિલિન્ડર છે એનું વજન માઇનસ W, અહીંયા W1 નહીં પણ W2. તો W2 શું થઈ જશે? કાર્ય પૂર્ણ થયા બાદ એસિટિલિન સિલિન્ડરનું વજન. કાર્ય જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે એસિટિલિન સિલિન્ડરનું કેટલું વજન છે એ થઈ જશે અને છેદમાં થઈ જશે 1.1. તો મિત્રો આ જે છે એ હતી આજના લેક્ચરની સંપૂર્ણ માહિતી કે જેની અંદર આપણે ઓક્સી-એસિટિલિન ફ્લેમનું જે રસાયણશાસ્ત્ર છે એની વાત કરી. ત્યારબાદ છે એ આપણે સૂત્ર સ્વરૂપે છે એ સમજ્યા, બરાબર, કે ભાઈ કઈ રીતે છે એનું દહન થાય છે, જેની અંદર આપણે પ્રાથમિક દહન અને દ્વિતીય દહનની છે વાત કરી, બરાબર. અને લાસ્ટમાં છે આપણે ઓક્સિજન ગેસ અને એસિટિલિન ગેસ છે વેલ્ડિંગ દરમિયાન કેટલો વપરાય છે એની વાત છે કરી. આશા રાખું છું કે ચોક્કસથી તમને કોઈક નવી માહિતી છે એ મળી હશે. જો તમને આ પ્રકારના વિડીયો પસંદ હોય તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને આ વિડીયોની PDF ફાઇલ તમારે જોતી હોય તો તેની લિંક છે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. થેન્ક યુ ફોર વોચિંગ. આપણે મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.